હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું બિલકુલ રેસ્ટોરન્ટ જેવું ચાઇનીઝ વેજ 65 જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. આ વેજ 65 ઘણી ઓછી રેસ્ટોરન્ટના મેનુમાં તમને જોવા મળશે કારણ કે એને બનાવવાનું મહેનતનું કામ છે. તો આજે આપણે પરફેક્ટ માપ સાથે આ વેજ 65 બનાવવાનું જોઈશું, જેથી પરફેક્ટ મેઝરમેન્ટ હશે તો એને બનાવવામાં તમને એકદમ સરળતા રહેશે. જો તમે પહેલાં ક્યારેય આ રીતે આ વેજ 65 નથી બનાવ્યું કે નથી ખાધું તો તમે આ રીતે એને ચોક્કસ ટ્રાય કરજો. તો ચલો બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં ચાઇનીઝ વેજ 65 બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં આપણે એડ કરીશું છીણેલું કોબીસ, જે કપમાં 3 કપ છે અને ગ્રામમાં 270 ગ્રામ છે. જે 200 ml વાળા મેઝરિંગ કપ આવે છે એ મેં 3 કપ ભરીને કોબીસ લીધું છે. હવે આપણે એની અંદર 1 કપ છીણેલી ગાજર ઉમેરીશું, જે ગ્રામમાં 60 ગ્રામ છે. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. 1 મોટી ચમચી જેટલું આપણે એમાં ઝીણું સમારેલું આદું ઉમેરીશું અને અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આજીનો મોટો એડ કરીશું, જેને MSG પણ કહેવામાં આવે છે. તમે આને સ્કીપ કરવા માંગો તો કરી શકો છો, પણ એનાથી ચાઇનીઝનો ટેસ્ટ વધે છે. અડધી ચમચી કે પછી સ્વાદ મુજબ આપણે એમાં મીઠું નાખીશું. 1 ચમચી એમાં આપણે વિનેગર નાખીશું. હાફ ટેબલ સ્પૂન એટલે કે અડધી મોટી ચમચી આપણે એમાં રેડ ચીલી સોસ એડ કરીશું. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે એમાં ગ્રીન ચીલી સોસ ઉમેરીશું. અડધી મોટી ચમચી જેટલું આપણે એમાં સોયા સોસ ઉમેરીશું, હાફ ટેબલ સ્પૂન. 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે એમાં ટોમેટો કેચઅપ ઉમેરીશું. હવે આપણે એને થોડું મિક્સ કરી લઈએ. એ પછી આપણે એમાં જરૂર મુજબ મેંદો અને કોર્નફ્લોર ઉમેરીશું. તો 1/4 કપ એટલે કે 70 ગ્રામ જેટલો આપણે એમાં મેંદો ઉમેર્યો છે અને અડધો કપ એટલે કે 45 ગ્રામ જેટલો આપણે એમાં કોર્નફ્લોર ઉમેરીશું. પહેલાં આપણે આટલું મિક્સ કરીને જોઈ લઈએ, જો પછી જરૂર લાગશે તો આપણે વધારે એડ કરવાનું છે. મેંદો જો તમે ટેબલ સ્પૂનમાં માપશો તો 8 ટેબલ સ્પૂન અને કોર્નફ્લોર ટેબલ સ્પૂનમાં માપશો તો 6 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર છે. બધી જ વસ્તુ મેં મેઝરિંગ કપ અને મેઝરિંગ સ્પૂનથી જ માપીને લીધી છે, જેથી જો તમારે બનાવવું હોય તો એકદમ સરળ રહે. તો આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આટલું મિક્સ કર્યા પછી પણ મને મેંદો અને કોર્નફ્લોર થોડોક ઓછો લાગે છે. તો આની અંદર અડધો કપ કોર્નફ્લોર મેં હજી એડ કર્યો છે અને 1/4 કપ જેટલો મેંદો આપણે એની અંદર હજી એડ કરીશું. જેટલું આપણે પહેલાં લીધું હતું મેંદો કોર્નફ્લોર એટલું જ મેં અત્યારે પણ લીધું છે ફરીથી. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ. મેંદો અને કોર્નફ્લોરનું જે મેઝરમેન્ટ છે એ તમે ગાજર અને જે કોબીસ લીધું હોય એમાં કેટલું પાણી છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તો આ રીતે બરાબર મિક્સ કર્યા પછી આપણે એની અંદર થોડુંક ઓરેન્જ રેડ ફૂડ કલર પણ ઉમેરવાનો છે. તો કલરને જો તમે અડધી ચમચી પાણી એડ કરીને મિક્સ કરશો પાણીમાં તો એકદમ સરળતાથી મિક્સ થઈ જશે. અહીંયા હું એને એમ જ એડ કરું છું. જે આપણે સોસ એડ કર્યા હતા એ વખતે પણ જો તમે કલર મિક્સ કરી દેશો તો એકદમ સરળતાથી કલર મિક્સ થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણા લોટમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. એકદમ આપણે એને સૂકું નથી કરવાનું, નહીં તો વેજ 65 ખાવામાં કડક લાગશે. હવે મેં થોડુંક તેલ લઈ લીધું છે, એને આપણે આ રીતે હાથ ઉપર લગાવીને હાથને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈને જે મરચાં આવે છે એ જ રીતનો એને આપણે શેપ આપવાનો છે. તો આ રીતે બધા જ બાકીના વેજ 65 આપણે બનાવીને તૈયાર કરી લઈશું. આની અંદર મેદો હોય છે તો હાથ ઉપર થોડુંક તો ચોંટશે જ, એટલે તમારે વચ્ચે વચ્ચે તેલ કે પછી કોર્નફ્લોર લઈને એને શેપ આપવાનું છે. તમે ચાહો તો આ રીતે થોડો થોડો કોર્નફ્લોર લઈને પણ એને બાઇન્ડ કરશો તો એકદમ સરળતાથી બાઇન્ડ થઈ જશે. તેલ કે કોર્નફ્લોર બંનેમાંથી તમને જે પણ ફાવે એ તમે લઈ શકો છો, પણ કોર્નફ્લોરથી મને એને બાઇન્ડ કરવાનું એકદમ સરળ લાગી રહ્યું છે. તો આ જ રીતે બાકીના બધા જ વેજ 65 હું રેડી કરી લઈશ. આ પ્રોસેસમાં થોડીક વાર લાગે છે, તો તમે ચાહો તો ઘરમાં કોઈની હેલ્પ પણ લઈ શકો છો. અહીંયા મેં 2 મોટી પ્લેટ ભરીને વેજ 65 રેડી કરી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. જ્યારે તેલ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એક એક કરીને વેજ 65 તેલમાં નાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ફ્રાય કરવાના છે. અને આને ફ્રાય કરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ, ત્યારે જ તમારે એમાં એને ફ્રાય કરવાનું છે. જો તેલ ઓછું ગરમ હશે અને તમે વેજ 65 એડ કરી દેશો તો એ બધું જ તેલ પી જશે અને એટલા બધા વધારે ઓઇલી થઈ જશે કે તમે એને ખાઈ પણ નહીં શકો. તો એકદમ સરસ તેલ ગરમ થાય ત્યારે જ આપણે એમાં એડ કરવાનું છે અને મીડિયમ ફ્લેમ પર એને વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે ફ્રાય કરવાનું છે.
એક વખતમાં કડાઈમાં જેટલા આવ્યા એટલા મેં એડ કર્યા છે. હવે આને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું. અહીંયા આપણા વેજ 65 એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. 5 થી 6 મિનિટનો મને સમય લાગ્યો છે એક બેચને ફ્રાય કરવામાં. હવે આપણે એને જારાની મદદથી ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું, જેથી એમાં એક્સ્ટ્રા તેલ હોય તો એ પણ એબ્ઝોર્બ થઈ જાય. અને આ જ રીતે બાકીનો બીજો બેચ પણ આપણે ફ્રાય કરી લેવાનો છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે આ એકદમ ક્રિસ્પી છે. તો બીજો બેચ પણ મેં સેમ એ જ રીતે ફ્રાય કરી લીધો છે, એને પણ આપણે કાઢી લઈશું. હવે મેં ગેસ ઉપર એક મોટું પેન ગરમ કરવા મૂક્યું છે. એમાં આપણે 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી તેલ નાખીશું અને એને પેનમાં આ રીતે ફેલાવી દઈશું. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનો લાંબો કાપેલો કાંદો એડ કરીશું અને 1 મિનિટ માટે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર સાતળવાનો છે. તો કાંદાની સાથે જ આપણે એની અંદર એક નાની સાઇઝનું કેપ્સિકમ લાંબુ કાપેલું એડ કરીશું અને એક મીડિયમ સાઇઝની ગાજર, જેને મેં અડધી જ લીધી છે, એ એડ કરીશું. આની અંદર વેજીટેબલ્સ તમે વધારે ઓછા કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરીએ. 1 મિનિટ પછી આપણે એની અંદર ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન એટલે કે 1 મોટી ચમચી. 2 થી અઢી ટેબલસ્પૂન આપણે એની અંદર ઝીણું સમારેલું લસણ ઉમેરવાનું છે અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન ઝીણું સમારેલું આદું ઉમેર્યું છે. હવે આને આપણે બરાબર મિક્સ કરીને 30 સેકન્ડ માટે સાંતળી લઈએ. 30 સેકન્ડ પછી આપણે એની અંદર 1/4 ટીસ્પૂન જેટલું MSG એટલે કે આજીનો મોટો એડ કરીશું. અને હું પહેલાં જ તમને જણાવી ચૂકી છું કે આનાથી ચાઇનીઝનો સ્વાદ વધે છે, પણ તમે એને સ્કીપ કરવા માંગો તો કરી શકો છો. સ્વાદ મુજબ મેં એમાં મીઠું ઉમેર્યું છે. 1 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા જે લીલા કાંદાનો વ્હાઇટ ભાગ આવે છે એ મેં એડ કર્યો છે. 3 મોટી ચમચી જેટલું આપણે એમાં ટોમેટો કેચઅપ ઉમેરીશું. 2 મોટી ચમચી જેટલું આપણે એમાં સોયા સોસ એડ કરીશું, 2 ટેબલસ્પૂન. 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલસ્પૂન આપણે રેડ ચીલી સોસ ઉમેરીશું. ગેસની ફ્લેમ મેં અત્યારે સ્લો જ કરી દીધી છે. 2 મોટી ચમચી જેટલું આપણે એમાં ગ્રીન ચીલી સોસ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને અડધી મિનિટ માટે એને સાતળવાનું છે, વધારે નહીં. અડધી મિનિટ પછી આપણે એમાં અડધો પોણો કપ જેટલું પાણી ઉમેરીશું અને બરાબર આને મિક્સ કરી લઈએ. હવે આપણે એની અંદર થોડોક ઓરેન્જ રેડ ફૂડ કલર ઉમેરવાનો છે. તો અહીંયા ફક્ત 2 ચપટી જેટલો મેં કલર એડ કર્યો છે અને પાણીને થોડુંક આપણે ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળી જાય એ પછી આપણે એની અંદર ફ્રાય કરેલા વેજ 65 ઉમેરી દઈશું અને એને આપણે બરાબર સોસમાં મિક્સ કરીને 3 થી 4 મિનિટ માટે કૂક કરવાના છે સ્લો ફ્લેમ ઉપર, જેથી વેજ 65 જે આપણે ફ્રાય કર્યા હતા ત્યારે ક્રિસ્પી હતા, તો અત્યારે થોડાક સોફ્ટ થઈ જાય. બરાબર મિક્સ કર્યા પછી આપણે એમાં અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડ આમાં જરૂરી છે, રેસ્ટોરન્ટમાં પણ એને એડ કરે છે, તો તમારે એને સ્કીપ નથી કરવાની. હવે આપણે એમાં કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું, 1 મોટી ચમચી જેટલી. 2 ટેબલસ્પૂન કોર્નફ્લોરમાં મેં 3 ટેબલસ્પૂન પાણી ઉમેરીને સ્લરી બનાવી હતી અને મેં બધી જ એડ નથી કરી. હવે બરાબર મિક્સ કર્યા પછી આપણે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા કાંદા ઉમેરીશું અને થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. 3 થી 4 મિનિટ માટે મેં એને સોસની અંદર કૂક કર્યું છે સ્લો ફ્લેમ ઉપર અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો છેલ્લે તમારે આને થોડુંક ચાખી લેવાનું છે. મેં પણ ચાખ્યું છે તો એકદમ પરફેક્ટ છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. જો તમે આને ઘરે ક્યારેય નથી ટ્રાય કર્યા તો એક વખત તમે આને ચોક્કસ બનાવજો. અને વઘારની અંદર જે આપણે સોસ એડ કર્યા એ તમે વધારે પણ નાખવા માંગો તો નાખી શકો છો. અહીંયા મેં તમને મારું મેઝરમેન્ટ જણાવ્યું છે અને એ પણ એકદમ પરફેક્ટ છે. અને આપણે આ વેજ 65 ઘરે બનાવ્યા છે તો માર્કેટથી એકદમ હાઇજેનિક પણ હોય છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.